વાયરસને લઈ સમગ્ર ભારત લોકડાઉન છે ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસામાં કર્મકાંડ વિધિ અને પૂજા વિધિ કરાવતા ભૂદેવોએ કલેક્ટરને આવેદન પત્ર આપ્યું હતું. લોકડાઉનના પગલે લોકો ઘરમાંથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે ત્યારે લોકોને હવે જીવન નિર્વાહ કરવાની તકલીફ પડી રહી છે. સરકાર દ્વારા તમામ શ્રમિકો અને ગરીબ વર્ગને જીવન નિર્વાહ કરવા માટે સરકાર દ્વારા કંઈક ને કંઈક સહાય જાહેર કરવામાં આવી છે ત્યારે મોડાસાના મંદિરોની પૂજા કરતા અને કર્મકાંડ વિધિ કરતા બ્રાહ્મણોએ કલેક્ટરને આવેદન પત્ર આપી ભૂદેવો માટે વિશેષ પેકેજ જાહેર કરવાની માંગ કરી હતી. કોરોના વાયરસ અને લોકડાઉનના પગલે મંદિરો બંધ છે તેવામાં આવા સમયે લોકો કર્મકાંડની વિધિઓ પણ કરાવતા નથી, જેથી જે દક્ષિણાથી ભૂદેવોનું જીવન નિર્વાહ થતું હતું તે દક્ષિણાર્થી જીવન નિર્વાહનો સ્ત્રોત બંધ થઈ જતા કલેક્ટરને આવેદન પત્ર આપી સહાયની માંગ કરી હતી. અરવલ્લી જિલ્લામાં મોડાસાની અંદર આ સમસ્ત બ્રાહ્મણ સમાજ જે કર્મકાંડ કરે છે અને દરેક જણા દરેક ભૂદેવો આજે ભેગા થઈને મોડાસા તાલુકાની જે કલેક્ટર ઓફિસ છે અને માનનીય શ્રી કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા માટે અમે બધા ભેગા થયા છીએ કે સરકારે જે પ્રમાણે સહાય કરી છે, દરેકના માટેની સહાયની જાહેરાત કરી છે, તો અહીંયા આગળ આવેલા જે બ્રાહ્મણો છે અને એ ભૂદેવોને જે કર્મકાંડ કરીને પોતાનું ઘર ચલાવે છે અને જે કર્મકાંડ કરવાથી જ એમનો સંસાર આગળ વધે છે એવા બ્રાહ્મણોને આ સરકાર, ગુજરાત સરકાર સહાય આપે એ અપીલથી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. મંદિરો બંધ કર્યા બાદ પૂજાપાઠ કરવા જઈ શકતા નથી અને આ પૂજાપાઠ થાય અને એ જે કંઈ પણ આવેદન દક્ષિણા આવે જેનાથી અમારું ઘર ગુજરાન ચાલે, પણ આજની તારીખની અંદર આ કોરોના વાયરસમાં લોકડાઉન કરવામાં આવેલું છે અને તે દરેક જગ્યાએ બંધનું એલાન હોવા છતાં અમે કંઈ પણ કામ કરી શકતા નથી અને અત્યારે દરેકની પરિસ્થિતિ કફોડી હોવાથી આ આવેદનપત્ર આપવાની જરૂર પડી છે.